હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં હશો? આશા રાખું છું દરેક જણ મજામાં હશે. હું આપનો મિત્ર સ્ટેલોન જસ્ટ ડીઆઈવાય બડી ચેનલ ઉપર આપ સર્વનું સ્વાગત કરું છું. આજે દોસ્તો હું આવ્યો છું મારા ભાઈના ઘરે, અને મારા ભાઈના ઘરે અમે શું કરવા જઈ રહ્યા છે એ તમને શેર કરીશ. ભાઈએ એક એની જોડે ઓલરેડી 5-in-1 હોમ થિયેટર સિસ્ટમ પડ્યું છે, એણે મને કીધું કે એના કોમ્પ્યુટરમાં લગાવવાનું છે. તો આપ જોઈ શકો છો, આ એનો એક રૂમ છે. આ રૂમની અંદર અમે આજે છે ને 5-in-1 હોમ થિયેટર સિસ્ટમ કનેક્ટ કરવા જઈ રહ્યા છે. તો હું તમને આગળ બતાવીશ. પહેલાં હું તમને બતાવી દઉં 5-in-1 હોમ થિયેટર સિસ્ટમ F&D કંપનીનું છે એની જોડે, એટલે એ સિસ્ટમ બતાવું છું. એનું પર્સનલ કોમ્પ્યુટર છે, એની અંદર અમે એ કનેક્ટ કરીશું. આપ જોઈ શકો છો, આ F&D કંપનીનું 5-in-1 હોમ થિયેટર સિસ્ટમ છે, અને એની પાછળ એનું આ પર્સનલ કોમ્પ્યુટર છે. એટલે આ કોમ્પ્યુટરની અંદર અમે આ સિસ્ટમ લગાવવા જઈ રહ્યા છે. તો ચલો, તમે વિડીયો હું તમને રેગ્યુલર તો નહીં બતાવી શકું કન્ટિન્યુ ફ્રેમમાં, પણ 1 by 1 હું તમને એના ક્લિપ્સ શૂટિંગ કરીને બતાવીશ. હાલમાં અમારી પાસે આ એક ડ્રીલ મશીન છે, એની ડ્રીલ બીટ્સ છે બોસ કંપનીની, અને આ થોડા ઘણા સ્ક્રૂ એ છે. અને અમારે જે જગ્યાએ ડ્રિલિંગ કરવાની જરૂર પડશે એ જગ્યાનું શૂટિંગ રેકોર્ડિંગ કરીને હું તમને બતાવીશ. તો અમે નક્કી કર્યું છે કે 5-in-1ના સેન્ટરનું સ્પીકર આ પીસીની જોડે જ મૂકવાનું છે. ફ્રન્ટ રાઈટ એ અમે આ સાઈડ ઉપર કોર્નરમાં લગાવીશું, ફ્રન્ટ લેફ્ટ આ સાઈડના કોર્નરમાં લગાવીશું, રિયરનું રાઈટ આ સાઈડ વોલ પર લગાવીશું, અને રિયરનું લેફ્ટ એ આ સાઈડ વોલ પર લગાવીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે જે જગ્યાએ સ્પીકર લગાવવાના છે એ જગ્યાએ પહેલાં હથોડી અને ખિલ્લી વડે અમે એ ડ્રીલ માર્ક કરી દીધું, અને હવે હાલ આ ડ્રીલની મદદથી ત્યાં ડ્રિલિંગ કરીશું. તો હાલ અમારું આ ડ્રીલ છે એ 2 ટાઈપનું છે. એ નોર્મલ ડ્રીલ પણ છે અને એમાં હેમર ડ્રીલ પણ છે દોસ્તો. તો આ નોર્મલ ડ્રીલ તો કંઈ કામમાં આવતું હોય એવું લાગી નથી રહ્યું, એટલા માટે હવે ડ્રીલને હેમર મોડ પર શિફ્ટ કરી દરેક જગ્યાના સ્પીકરના હોલ ડ્રિલિંગ કરી દઈશું. પછી તમે આ જોઈ શકો છો, આ રોલ પ્લગ છે દોસ્તો, એને દરેક જે હોલ અમે કરેલા છે એની અંદર હથોડી વડે નાખી અને દરેક હોલને સ્ક્રૂઇંગ કરવા માટે રેડી કરી દઈશું. ડ્રિલિંગનું કામ પૂર્ણ થયા પછી સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી રોલ પ્લગ દરેક હોલમાં નાખ્યા બાદ દરેક હોલમાં સ્પીકર લગાવવા માટે સ્ક્રૂને ચડાવી દઈશું, અને પછી આગળ તમને દેખાડું છું. તો દોસ્તો, હું તમને બતાવું છું કે અમે લોકોએ ડ્રીલ કરીને અહીંયા 4 સ્પીકર તો લગાવી દીધા છે. સ્પીકર અમે અહીંયા તમને જણાવ્યું હતું એ જગ્યાએ ફ્રન્ટ લેફ્ટ, સેકન્ડ સ્પીકર અહીંયા આગળ લગાવી દીધું છે ફ્રન્ટ રાઈટ, આ છે રિયરનું રાઈટ, અને એક છે અહીંયા આગળ રિયરનું લેફ્ટ. હવે આપણી જોડે એક સ્પીકર વધ્યું છે, આ છે 5-in-1નું સેન્ટર સ્પીકર. આ સ્પીકરના દોસ્તો અમે અહીંયા જ મૂકવાના છે, આગળ જ આ પીસીની જોડે, કે જેથી કરીને સેન્ટરની ઇફેક્ટ આ સ્પીકરથી મળશે. હવે આપ જોઈ શકો છો કે ફ્રન્ટના 3 સ્પીકરની પ્લેસમેન્ટ, એક અહીંયા આગળ છે, એ સેકન્ડ અહીં છે, અને થર્ડ અહીંયા નીચે રહેશે. અને રિયરના 2 સ્પીકરની પ્લેસમેન્ટ, એક અહીંયા આગળ છે અને એક અહીંયા આગળ છે. આ રીતે 5-in-1નું સ્પીકરનું કનેક્શન તો થઈ ગયું છે. હવે બાકી રહેશે દોસ્તો વાયરિંગનું કામ. તો વાયરિંગમાં એવું છે ને કે રિયરના બંને સ્પીકરના વાયરો અમારા સબવૂફર સુધી પહોંચી ગયા છે. આ સબવૂફર તમે જોઈ શકો છો અહીંયા આગળ.
પણ મેઇન ખાલી ફ્રન્ટના એક સ્પીકરનો વાયર થોડો ટૂંકો પડ્યો છે, એટલા માટે અમે એક સ્પીકરનો વાયર લાવી અને એને આ સબ ઉપર સુધી પહોંચાડવાના છીએ. તો જેમ આપ જોઈ શકો છો તેમાં અમારા જે ફ્રન્ટનું રાઇટ સ્પીકર હતું ને એનો વાયર થોડોક સબ ઉપર સુધી પહોંચવામાં શોર્ટ પડ્યો છે. તો એમાં અમે હાલ અમારી જોડે એક વાયરનો ટુકડો છે, તો એ વાયરના ટુકડાને છે ને આ સોલ્ડરિંગ આયર્નથી સોલ્ડર કરવા જઈ રહ્યા છે. આપ જોઈ લો. સોલ્ડર માટે બંને વાયરના છેડાને પ્રિપેર કર્યા પછી એ દરેક છેડાના વાયરના સોલ્ડરિંગ પેસ્ટની અંદર નાખવામાં આવશે. આ રહી સોલ્ડરિંગ પેસ્ટ. એનાથી સોલ્ડરિંગ ઘણું ઇઝી બની જાય છે દોસ્તો. તો આપ જોઈ શકો છો કે આ રીતે સોલ્ડરિંગ પેસ્ટમાં વાયરને નાખીને એની ઉપર પેસ્ટ લગાવી દેવાની હોય છે. અને હું તમને બતાવું છું, આ મારી જોડે છે વેલફિક્સ કંપનીની સોલ્ડરિંગ પેસ્ટ કે જેની ઇફેક્ટ ઘણી સારી હોય છે દોસ્તો. હવે અમારું સોલ્ડરિંગ કરીને પૂરું થઈ ગયું છે. તો બસ ચલો, હવે સ્પીકરની પ્લેસમેન્ટ તો મેં તમને દેખાડી દીધી. હવે એના મેઇન વૂફર જોડે કેવી રીતે કનેક્ટ કરીએ છીએ એ તમને દેખાડવા જઈ રહ્યા છે. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોમાં. આગળ તમને વાયરનું કનેક્શન બતાવીશું. હવે સીપીયુમાંથી સાઉન્ડને સબ વૂફરમાં આપવા માટે તમારે આ ટાઈપના 3 કેબલની જરૂર પડશે દોસ્તો, જેને સ્ટીરિયો ટુ RCA કેબલ કહેવામાં આવે છે. આ કેબલની સિંગલ જે સ્ટીરિયો પિન છે તેને તમારે સીપીયુમાં પાછળની સાઈડ જે જગ્યાએ RS આઉટ, CS આઉટ ને SS આઉટ આ 3 પિન આપી છે તેમાં કનેક્ટ કરી દેવાની છે. અને 3 પિનનો બીજો છેડો જે વ્હાઇટ ને રેડ કલરનો છે તેને તમારે સબ વૂફરની પાછળની સાઈડ જ્યાં ઇનપુટ લખેલું દેખાય છે ત્યાં રેડ અને વ્હાઇટ જોઈને ઇન્ફોર્મેશન પ્રમાણે લગાવી દેવાની છે. ત્યારબાદ એની નીચે રહેલા આઉટપુટના જે હોલ છે તેમાં તમારા લખેલી ઇન્ફોર્મેશન પ્રમાણે આપના સ્પીકરના દરેક વાયર લગાવવાના રહેશે. તો ચાલો તમને ફટાફટથી સ્પીકરનું ટોટલી વાયરિંગ કરીને સાઉન્ડ સિસ્ટમ ચાલુ કરીને દેખાડું. અમારું આ 5-in-1 હોમ થિયેટર સિસ્ટમ દોસ્તો લાગીને રેડી થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, આ સેન્ટર સ્પીકર, આ ફ્રન્ટ લેફ્ટ, અહીંયા આગળ ફ્રન્ટ રાઈટ, અહીંયા આ છે રિયર લેફ્ટ અને આ છે રિયર રાઈટ. તો ચલો હવે તમને વધારે સમય ના લેતા એકવાર પ્લે કરીને પણ બતાવી દઉં છું કે એની ઇફેક્ટ કેવી છે, જેના માટે અમે ઓલરેડી નો કોપીરાઇટ સાઉન્ડ કરીને રાખ્યું છે. જસ્ટ ચેક આઉટ ધ ઇફેક્ટ. We face it all 'cause now we know that we can take it. We face it all 'cause we go big or we go
तो જોયું દોસ્તો, અગર આપ લોકોને આ અમારી જાતે કનેક્શન કરેલું હોમ થિયેટર સિસ્ટમ કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો દોસ્તો, મળીએ છીએ આગલા નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ટિલ ધેન ટાટા, બાય બાય.